હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરવાના છીએ 26મી ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો ટેલિગ્રામમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન એટલે આ પ્રકારે ચેનલ મળી જશે. શરૂ કરશું આજનો વિડીયો 26મી ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયો. તાજેતરમાં 26 ડિસેમ્બરના રોજ શહીદ ઉધમસિંહ એમની કેટલામી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવેલી? તો હાલમાં જ 26 ડિસેમ્બરના રોજ શહીદ ઉધમસિંહ એમની 122મી જન્મ જયંતિ છે. તો ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. તો ઇમેજમાં જોઈ શકો છો, આ છે શહીદ ઉધમસિંહ. બહુ ઓછા લોકોને આમના વિશે ખબર હોય છે માહિતી. તો શહીદ ઉધમસિંહ છે એમની 122મી જન્મ જયંતિ છે 2021ના રોજ. ઓકે, જન્મ એમનો થયેલો હતો 26 ડિસેમ્બર 1899ના રોજ. બ્રિટિશ ઇન્ડિયા વખતના પંજાબની અંદર છે એમનો જન્મ થયેલો હતો. ઓકે, હવે એમના રિલેટેડ એક નાનકડી સ્ટોરી સાંભળી લો. 13 એપ્રિલ 1919ની ઘટના બધાને યાદ હશે, જલિયાવાલા બાગનો હત્યાકાંડ. ઓકે, કોના નેતૃત્વ હેઠળ થઈ હતી? જનરલ ડાયરના નેતૃત્વ હેઠળ થઈ હતી. ઓકે, આટલી સ્ટોરી તો બધાને ખબર જ છે. ઓકે, એ જનરલ ડાયર છે, ઓકે, એમનું ઇંગ્લેન્ડમાં જઈ એમણે વધ કરેલું. કેમ કે એમણે જે કામ કરેલું છે જનરલ ડાયરે, એ આપણને બધાને ખબર જ છે કેવું રાક્ષસજનક કૃત્ય છે. બરાબર, જલિયાવાલા બાગનો હત્યાકાંડ આપણને બધાને યાદ જ છે, ઇતિહાસમાં આપણે સ્ટડી કરીએ જ છીએ. ઓકે, તો એ જનરલ ડાયર છે, ઓકે, એમનું શહીદ ઉધમસિંહે ઇંગ્લેન્ડમાં જઈ અને વધ કર્યું છે. ઓકે, અને પછી ઇંગ્લેન્ડની સરકારે છે એમની ધરપકડ કરી અને એમને ફાંસીની સજા પણ આપેલી હતી શહીદ ઉધમસિંહને, અને શહીદ ઉધમસિંહ છે શહીદ થયા હતા. બરાબર, પણ એટલી બહાદુરી જો એમની કે એમણે ઇંગ્લેન્ડમાં જઈ, બરાબર, અને એમનું વધ કર્યું જનરલ ડાયરને. એ પછીનો ક્વેશ્ચન આપણી સામે આવી ગયો છે. તાજેતરમાં સૌથી વધુ યુનિકોર્ન ધરાવનાર દેશોમાં ભારત વિશ્વમાં કેટલા ક્રમે છે? તો સૌથી વધુ યુનિકોર્ન ધરાવનાર દેશોમાં ભારત વિશ્વમાં છે 3જા ક્રમે. અહીંયા યુનિકોર્ન એટલે તમે જે એક શિંગડાવાળો ઘોડો જોતા નાના હતા ત્યારે કાર્ટૂનમાં, એ યુનિકોર્નની વાત નથી થતી. બરાબર, યુનિકોર્ન એટલે યુનિકોર્ન કંપનીઓની વાત થાય છે અહીંયા. તો હાલમાં જ ભારત છે, ભારતમાં એક જ વર્ષની અંદર છે કુલ 33 કંપનીઓ છે જેને યુનિકોર્ન લિસ્ટની અંદર સામેલ કરવામાં આવી હતો, તો ઉમેરવામાં આવી છે. ઓકે, અને ભારત છે આ 33 કંપનીઓ આ વર્ષે છે યુનિકોર્ન લિસ્ટમાં સામેલ થઈ, એટલે ભારતની અંદર છે કુલ 54 યુનિકોર્ન કંપની થઈ ગઈ. કેટલી? 54 યુનિકોર્ન કંપની થઈ ગઈ અત્યારે ભારતમાં. અને ભારત છે સૌથી વધુ યુનિકોર્ન કંપની ધરાવનાર દેશોમાં વિશ્વમાં 3જા ક્રમ પર આવી ગયું છે. યુકે ને પાછળ છોડી 3જા ક્રમ પર આવ્યું છે. ક્વેશ્ચન એમ પણ પૂછી શકે કે ભારત કયા દેશને પાછળ છોડી 3જા ક્રમ પર આવેલું છે. ટોપિક મહત્વનો છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, અહીંથી ક્વેશ્ચન આવી શકે છે. બરાબર, દરેક પરીક્ષાઓની જે લોકો તૈયારી કરે છે દરેક પરીક્ષાઓ માટે ઉપયોગી છે આ ટોપિક. ઓકે, PSI કોન્સ્ટેબલ, ઓકે, બિનસચિવાલય અને GPSC, આ તમામ પરીક્ષાઓ માટે આ ટોપિક ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, હવે સૌથી પહેલા તો કોઈ કંપનીને છે યુનિકોર્નનું સ્ટેટસ ક્યારે મળે? ઓકે, તો જ્યારે કોઈ કંપની છે, ઓકે, એને $1 બિલિયન છે, $1 બિલિયન સુધી એની કિંમત પહોંચે કોઈ કંપનીની, તો એને યુનિકોર્ન લિસ્ટની અંદર સ્થાન મળે છે. $1 મિલિયન સુધી જો એ પહોંચે તો એને મિનિકોર્નનું સ્ટેટસ મળે છે. અને જો $1 બિલિયન સુધી પહોંચી જાય એ કંપની, ઓકે, તો એને યુનિકોર્નનું સ્ટેટસ મળે છે. ઓકે, અને ત્યાં સુધી પહોંચવું જ એક બહુ મોટી વાત છે. ઘણી કંપનીઓ ખુલે છે પણ અહીં સુધી બહુ લિમિટેડ કંપનીઓ પહોંચે છે. ઓકે, ભારતમાં સૌથી વધુ યુનિકોર્ન કંપનીઓની વાત કરીએ તો ભારત છે વિશ્વમાં સૌથી વધુ યુનિકોર્ન કંપની ધરાવનારો વિશ્વનો 3જો દેશ છે. સૌથી વધુ વિશ્વની અંદર વાત કરું યુનિકોર્ન કંપનીઓની, તો અમેરિકા સૌથી પહેલા ક્રમે છે, ત્યારબાદ બીજા ક્રમ ઉપર ચીન છે, અને 3જા ક્રમ પર આપણો દેશ ભારત છે, ત્યારબાદ 4થા ક્રમ પર યુકે છે. તો આ ઓફિશિયલ રિપોર્ટની રેન્કિંગ જોઈ શકો છો. અમેરિકા છે, અમેરિકામાં કુલ અત્યારે 487 યુનિકોર્ન કંપની છે, અને આ વખતે જ 254 કંપનીઓ અમેરિકાની અંદર ઉમેરાય છે. ત્યારબાદ ચાઇનાની વાત કરીએ તો 301 છે. ઓકે, અને ભારતની અંદર અત્યારે 54 છે, 33 આ વર્ષે ઉમેરાણી.
ઓકે, અને યુકેની વાત કરીએ તો 39 છે, બરાબર, એટલું યાદ રાખશું. ચાલો, એ પછી તાજેતરમાં બીજિંગમાં આગામી 2022ના વિન્ટર ઓલિમ્પિક માટે દેશની ટુકડીના સેફટી મિશન તરીકે કોને નિયુક્ત કરવામાં આવેલા છે? સેફટી મિશન એટલે એક એવી પોસ્ટ છે કે ટીમની તમામ જવાબદારી છે એ વ્યક્તિને સોંપવામાં આવે. ઓકે, તો ભારત તરફથી સેફટી મિશન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે હરજિંદર સિંઘને. તો ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. તો ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશન છે એમના દ્વારા આઈસ હોકી એસોસિએશન ઓફ ઇન્ડિયા એના જનરલ સેક્રેટરી છે હરજિંદર સિંઘ. એમને આગામી જે વિન્ટર ઓલિમ્પિક્સ છે એમાં દેશની ટુકડીના સેફટી મિશન તરીકે નિયુક્ત કરવામાં આવેલા છે. સેફટી મિશન એટલે કે ટીમની તમામ જવાબદારી છે એ વ્યક્તિને સોંપવામાં આવે. 23મી જે વિન્ટર ઓલિમ્પિક છે એમાં પણ ભારતીય ટુકડીના સેફટી મિશન તરીકે હરજિંદર સિંઘ જ હતા. 23મી જે વિન્ટર ઓલિમ્પિક હતી, ઓકે, ક્યાં યોજાઈ હતી? 2018માં યોજાઈ હતી. ઓકે, અને એ યોજાઈ હતી દક્ષિણ કોરિયાની અંદર. દક્ષિણ કોરિયાના પ્યોંગયાંગ ખાતે આ 23મી વિન્ટર ઓલિમ્પિક યોજાઈ હતી 2018માં. અને હાલની જે વિન્ટર ઓલિમ્પિક છે એ 2022ની એ ક્યાં યોજાય છે અત્યારે? ચીનના બીજિંગમાં. ઓકે, અને જે ટોક્યો ઓલિમ્પિક હતી એ 2021માં જનરલી એનું આયોજન થવાનું હતું 2020માં, પણ એનું આયોજન થયું 2021માં કોવિડ-19 પેન્ડેમિકના કારણે. અને એમાં ભારતે 1 ગોલ્ડ મેળવેલો છે અને કુલ 7 મેડલ મેળવેલા છે, બરાબર. 1 ગોલ્ડ મેડલ મેળવેલો છે, એ કોણે મેળવેલો છે? નીરજ ચોપડાએ. તો એ પણ યાદ રાખશું સાથે સાથે. અને આ જે ટોક્યો ઓલિમ્પિક છે એ ક્યાં યોજાઈ હતી? જાપાનના ટોક્યો ખાતે, બરાબર. ચાલો, એ પછીનો ક્વેશ્ચન છે કે વિશ્વમાં ડોપનું ઉલ્લંઘન કરનાર ટોચના દેશોમાં ભારત કેટલામા ક્રમ પર છે? વાડા દ્વારા એક રિપોર્ટ જાહેર કરવામાં આવેલો છે હાલમાં, જેમાં સૌથી વધુ ડોપિંગ કરતા દેશો અંગે એક રેન્કિંગ જાહેર કરવામાં આવી છે, અને એમાં ભારત 3જા ક્રમ પર છે. આન્સર આવશે ઓપ્શન સી 3. હાલમાં જ વાડા દ્વારા છે ડોપિંગનું ઉલ્લંઘન કરનારા દેશો માટે એક રિપોર્ટ જાહેર કરવામાં આવેલો, જેમાં સૌથી વધુ ડોપિંગ કરનાર દેશ છે રશિયા. ડોપિંગના કારણે સૌથી વધુ ખેલાડીઓ જો કોઈ દેશના પકડાયા હોય તો એમાં સૌથી પહેલા ક્રમે આવે છે રશિયા. 167 ખેલાડીઓ છે રશિયાના ડોપિંગના કારણે સસ્પેન્ડ થયા. ઓકે, બીજા ક્રમ પર છે ઇટલી. કુલ 157 ખેલાડીઓ ડોપિંગમાં પકડાયેલા હતા. ભારત આમાં 3જા ક્રમ પર છે. 152 ખેલાડીઓ ભારતના ડોપિંગની અંદર પકડાયા હતા. ત્યારબાદ 4થા ક્રમ પર બ્રાઝિલ છે, 5મા ક્રમ પર ઈરાન છે. બાકી વર્લ્ડ એન્ટી ડોપિંગ એજન્સીની વાત કરું, વાડાનું પૂરું નામ થાય વર્લ્ડ એન્ટી ડોપિંગ એજન્સી, જેનું મુખ્ય મથક છે કેનેડીના મોન્ટ્રિયાલ શહેરની અંદર, અને એની સ્થાપના થઈ હતી 10 નવેમ્બર 1999માં. અને વાડા છે, વાડાના અધ્યક્ષ કોણ છે અત્યારે? અધ્યક્ષ છે ક્રેગ રીડી. તો એમનું નામ પણ અહીંયા યાદ રાખશું. એના પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં ભારતીય વાયુસેનાએ કયા રાજ્ય ખાતેથી છે S-400 મિસાઇલ્સ ડિફેન્સ સિસ્ટમ છે એને તૈનાત કરી છે? તો હાલમાં જ ભારતીય વાયુસેના છે એણે પંજાબ ખાતે હાલમાં જ S-400 મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ છે એને તૈનાત કરી છે. ઓકે, હાલમાં જ તમને ખબર હોય તો પંજાબની એક કોર્ટમાં બ્લાસ્ટ થયેલો હતો. કઈ કોર્ટમાં? લુધિયાના ડિસ્ટ્રિક્ટની, પંજાબના લુધિયાના જિલ્લાની એક કોર્ટની અંદર છે બ્લાસ્ટ થયેલો હતો, તો એ પણ યાદ રાખજો. અને અહીંયા અત્યારે ભારતીય વાયુસેના છે એને પંજાબ રાજ્ય ખાતે S-400 મિસાઇલ સિસ્ટમ છે એને તૈનાત કરી છે. S-400 મિસાઇલ સિસ્ટમ છે એની સૌથી પહેલી સ્ક્વાડ્રોનને ત્યાં પંજાબના અંદર તૈનાત કરવામાં આવી છે. રશિયાની સાથે 35,000 કરોડના ખર્ચે કરાર થયેલા હતા. કુલ 5 સ્ક્વાડ્રોન આવી મળશે, એમાંથી આ સૌથી પહેલી સ્ક્વાડ્રોન છે જે પંજાબ ખાતે તૈનાત કરી છે. બાકી S-400 મિસાઇલની વાત કરું તો સરફેસ ટુ એર પ્રકારની મિસાઇલ છે. ઓકે, અને સરફેસ ટુ એર પ્રકારની મિસાઇલ એટલે કે જે જમીનમાંથી લોન્ચ કરી શકાય અને હવામાં રહેલા ટાર્ગેટને હિટ કરી શકે. આનો યુઝ ક્યાં થાય? તો કોઈ માની લો કે કોઈ દુશ્મન દેશ છે, કાલ સવારે કોઈ પાકિસ્તાનમાંથી કોઈ મિસાઇલ ભારત તરફ આવતી હોય તો એ મિસાઇલને આપણે હવામાં જ ડિસ્ટ્રોય કરવાની, હવામાં જ નષ્ટ કરવાની ક્ષમતા ધરાવે છે આખી મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ, બરાબર.
અને આની રેન્જ છે 400 કિલોમીટર સુધીની છે, એટલે કે 400 કિલોમીટર સુધીમાં કોઈ પણ જો મિસાઇલ આપણા દેશ તરફ આવતી હોય તો એને નષ્ટ કરવાની ક્ષમતા ધરાવે છે. બાકી હવે ચર્ચા કરશું આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ભારત સરકાર છે એણે આઈટી નિયમ 2021નો ઉપયોગ કરી પાકિસ્તાનની કુલ કેટલી યુટ્યુબ ચેનલ છે એના ઉપર પ્રતિબંધ લગાવ્યો અથવા તો એને બેન કરી? તો કુલ 20 પાકિસ્તાની ચેનલ છે યુટ્યુબની, એને બેન કરી છે આઈટી નિયમ 2021નો ઉપયોગ કરીને. હાલમાં જ સીઆઈએ દ્વારા સૌથી વધુ નવીન સંસ્થાઓમાં ભારતની કઈ સંસ્થા છે એ પ્રથમ સ્થાન ધરાવે છે? તો સૌથી વધુ નવીનતમ સંસ્થાઓમાં આઈઆઈટી રૂરકી છે એ પ્રથમ સ્થાન ધરાવે છે. તો આન્સર આવશે આઈઆઈટી રૂરકી. ઓકે, કોન્ફેડરેશન ઇન્ડસ્ટ્રી ઓફ ઇન્ડિયા એમના દ્વારા જાહેર કરવામાં આવેલું છે. બરાબર, આઈઆઈટી રૂરકી પહેલા ક્રમે છે. હાલમાં જ કયા દેશે ક્રિસમસની ઉજવણી પર પ્રતિબંધ લગાવેલો છે? ઓકે, આનું પ્રતિબંધ લગાવવાનું રીઝન છે COVID-19 નથી, ખાસ ધ્યાન રાખજો. ચીન છે, ચીને આ પ્રતિબંધ લગાવેલો છે અને ચીનનું એવું માનવું છે કે ભાઈ એમનું કલ્ચર છે ડિસ્ટ્રોય થઈ જાય છે, ત્યાં વેસ્ટર્ન કલ્ચર છે એનું મહત્વ વધી જશે, એ બીકથી એ લોકોએ ક્રિસમસની ઉજવણી ઉપર પ્રતિબંધ લગાવ્યો છે. તાજેતરમાં સુરત મેટ્રો રેલ પ્રોજેક્ટ એમાં ભારતે કઈ બેંક સાથે કરાર કર્યા છે? સુરત મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે ભારત સરકાર છે બરાબર એણે કરાર કર્યા છે જર્મની ડેવલપમેન્ટ બેંક સાથે. જર્મની ડેવલપમેન્ટ બેંક સાથે કરાર કર્યા છે. સુરત મેટ્રો રેલ પ્રોજેક્ટ છે ગુજરાત સાથે સંકળાયેલો પ્રોજેક્ટ છે, એટલે યાદ રાખજો અહીંયા જર્મની ડેવલપમેન્ટ બેંક સાથે કરાર કર્યા છે. તાજેતરમાં કયા દેશે ન્યૂ મંત્રા નામનું એક ડ્રોન તૈયાર કર્યું છે જે પાણીમાં લાંબા સમય સુધી ચાલી શકે છે? તો અમેરિકાએ હાલમાં જ છે એક ડ્રોન તૈયાર કર્યું છે કે જે પાણીમાં લાંબા સમય સુધી ચાલી શકે છે. પાણીમાં ચાલતું ડ્રોન વિકસિત કર્યું છે અમેરિકાએ. હાલમાં જ કયા દેશે ભારતના 55 માછીમારો છે એને કેદ કર્યા છે? તો હાલમાં જ શ્રીલંકા છે, શ્રીલંકાએ ભારતના 55 માછીમારો છે જેને કેદ કર્યા છે. અને આ જે માછીમારો છે કયા રાજ્ય સાથે સંકળાયેલા છે? તમિલનાડુ સાથે, એ પણ યાદ રાખજો. તાજેતરમાં બીબીસી સ્પોર્ટ્સ પર્સનાલિટી ઓફ ધ યરનો એવોર્ડ છે એનાથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? બીબીસી સ્પોર્ટ્સ પર્સનાલિટી ઓફ ધ યરનો એવોર્ડ એનાથી સન્માનિત કરવામાં આવેલું છે અમ્મા રાધુકાનુને. એમ્મા રાધુકાનુ યુકેના છે અને ટેનિસ પ્લેયર છે, મહિલા ટેનિસ પ્લેયર છે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કેટલી ઉંમરના બાળકોને રસી આપવા અંગેની જાહેરાત કરેલી છે? તો 15 થી 18 વર્ષના બાળકો છે એને રસી આપવા અંગે જાહેરાત કરેલી છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. તો વિડીયો આજનો અહીં સમાપ્ત થાય છે. બાકી જો આપણું કરંટ અફેરનું પીડીએફ સબસ્ક્રિપ્શન લેવું હોય તો 3 મહિના, 6 મહિના, 12 મહિના અને 24 મહિનાનો પ્લાન, તમને જે પણ પ્લાન અનુકૂળ આવે એક્ટિવેટ કરાવી શકો છો. જે તારીખથી તમે પેમેન્ટ કરશો એ તારીખ પછીની જેટલી પણ પીડીએફ આવશે એ તમારા ઈમેલ આઈડીમાં મળતી રહેશે. એ પહેલાની પીડીએફ માટે શું કરવાનું, તો છેલ્લા 12 મહિનાના કરંટ અફેરની પીડીએફ તમારે જોઈતી હોય તો 199 રૂપિયામાં અત્યારે ઓફર છે. છેલ્લા 12 મહિનાના કરંટ અફેરની પીડીએફ મળી જશે જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર 2021 સુધીની. 31 ડિસેમ્બર સુધી આ ઓફર વેલિડ છે બરાબર. ત્યારબાદ પ્રાઇસની અંદર થોડુંક વેરિએશન જોવા મળશે બરાબર. બાકી વધુ માહિતી માટે વેબસાઇટ વિઝિટ કરો www.stareducationbyhardik.com અને વોટ્સએપ હેલ્પલાઇન નંબર પણ છે આપણો 9427207162. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં આવતીકાલે 27મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.